નમસ્કાર દોસ્તો, ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં રિક્વેસ્ટ કરું છું કે એક બે દિવસના અંદર મહત્ત્વપૂર્ણ અપડેટો આવી છે, જેવી કે વર્ક આસિસ્ટન્ટની ભરતી છે. એમાં ઘણા બધા ઉમેદવારો પરીક્ષા નહીં આપી શકે, કારણ વિડીયોમાં જઈને જાણી લેજો. કાયમી સરકારી નોકરી આજે છેલ્લો દિવસ 14,582 જગ્યાઓ પર, જેમાં 12 પાસ અને સ્નાતક ઉમેદવારો અરજી કરી શકશે. ફૂડ સેફ્ટી ઓફિસરની તૈયારી કરતા અને ફોર્મ ભરેલા હોય ઉમેદવારો ખાસ જઈને સિલેબસ અપડેટેડ એકવાર જોઈ લઈએ. અમદાવાદ મહાનગરપાલિકામાં લગભગ 2500થી પણ વધારે જગ્યાઓ ભરાશે, જેનું મહત્ત્વપૂર્ણ અપડેટ આવી ગઈ છે. જીપીએસસીના અંદર 5 નવી અપડેટો આવી છે, તો એકવાર એ પણ જઈને ચેક કરી લેજો. આ ઉપરાંત 2 ભરતીઓની નોટિફિકેશન આવી છે GSSB તરફથી મોડી રાત્રે. આ વખતે દોસ્તો CCEના સારા સમાચાર આવ્યા છે. ગ્રુપ એ અને ગ્રુપ બીની ભરતીના એકવાર ચેક કરી લેવા વિનંતી. GSRTC RMC જુનિયર ક્લર્કનું પરિણામ બાબત મહત્વપૂર્ણ અપડેટ છે. સ્વર્ણિમ ગુજરાત તરફથી 3 થી 4 અલગ અલગ ભરતીઓની પરીક્ષાની તારીખો પણ જાહેર થઈ છે, તો વિઝિટ કરવું ખૂબ જરૂરી છે. એક પણ માહિતી તમારાથી છૂટી ન જાય. તો હવે વાત કરીશું વિડીયોમાં આગળ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની, એટલે કે GSSBની વેબસાઇટ છે gssb.gujarat.gov.in. વિડીયોમાં આગળ વાત કરીશું આપણે વર્ગ 3 ભરતીની, જેની પરીક્ષા હાલ હમણાં જ લેવાઈ છે. સ્ક્રીન પર અવેલેબલ છે જાહેરાત ક્રમાંક 232, જેનું નામ છે ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ 3. આ પરીક્ષા જે પણ મિત્રોએ આપી છે, આ પરીક્ષાના માર્ક્સ જાહેર થઈ ગયા છે. જો તમે પણ આ ભરતીની પરીક્ષા આપી છે તો રિક્વેસ્ટ કરીશ એકવાર જરૂરથી જોઈ લેજો. PDF ઓપન કરીશું અને ચેક કરીશું કે જે તે મિત્રોના માર્ક્સ જો તમે પરીક્ષા આપી છે શું આવ્યા છે, અને આ PDF છે એ દેખાવની અંદર કઈ રીતનું શું છે એ સંપૂર્ણ જાણકારી મેળવી લઈશું. તો આ છે 232 નંબરની જાહેરાત. 232 નંબરની જાહેરાત વર્ષ 2023-24ની આ ભરતી ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર વર્ગ 3 સંવર્ગની. પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ જાહેર કરવા બાબત અગત્યની જાહેરાત છે. MCQ CBRT પદ્ધતિથી આ પરીક્ષા 26 એપ્રિલ 2025ના રોજ યોજાઈ હતી. આ પદ્ધતિથી પરીક્ષા યોજવામાં આવેલ ઉપરોક્ત પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી 28 એપ્રિલના રોજ જાહેર કરવામાં આવી હતી વેબસાઇટ પર. પ્રોવિઝનલ આન્સર કી સામે ઉમેદવારોએ જે વાંધારજા રજૂ કર્યા હતા તે 4 જૂન 2025ના રોજ ફાઇનલ આન્સર કી FA કી આવવામાં આવી હતી, જેમાં પાર્ટ બીમાં 2 પ્રશ્નોમાં જવાબોમાં સુધારો કરવામાં આવેલો હતો. તો પાર્ટ એમાં 60 પ્રશ્નો અને પાર્ટ બીના અંદર 150 પ્રશ્નો, એમ કુલ 210 પ્રશ્નો પૂછવામાં આવેલ હતા. પ્રશ્નપત્ર પાર્ટ એમાં કુલ 60 પ્રશ્નો માટે કુલ 60 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે 1 માર્ક્સ ગણવામાં આવે છે અને પ્રત્યેક ખોટા જવાબ માટે 0.25 માર્ક્સ ગણવામાં આવેલ છે. જ્યારે પ્રશ્નપત્ર પાર્ટ બીમાં કુલ 150 પ્રશ્નો માટે કુલ 150 માર્ક્સ મુજબ પ્રતિ પ્રશ્નના સાચા જવાબ માટે 1 માર્ક્સ ગણવામાં આવે છે અને પ્રત્યેક ખોટા જવાબ માટે 0.25 માર્ક કાપવામાં આવે છે. તે મુજબ સ્પર્ધાત્મક પરીક્ષામાં હાજર રહેલ તમામ ઉમેદવારોએ મેળવેલ ગુણ દર્શાવતી બેઠક ક્રમ અનુસારની યાદી નીચે મુજબ જાહેર કરવામાં આવી છે, તો ઉમેદવારોએ આ બાબત નોંધ લેવાની રહેશે. 8 પેજની આ PDF છે. ઉમેદવારોએ જેમણે પરીક્ષા આપી હતી દોસ્તો, અહીંયા નીચે ચેક કરી લે. ટોટલ અહીંયા PDF છે 233 પેજની. તો જે તે ઉમેદવારોએ જે તે માર્ક્સ છે જે મળ્યા છે એમને કોંગ્રેચ્યુલેશન. હવે દોસ્તો, જો તમે પરીક્ષા આપી છે તો તમારા જે માર્ક્સ આવ્યા છે એના હિસાબથી જે 40% લઘુત્તમ લાયકાળી ગુણ છે એ પણ અહીંયા જાહેરાત કરી દેવામાં આવ્યા છે. અહીંયા ક્રમ નંબર 2ની અંદર સંવર્ગ પરીક્ષાની અંદર ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટરની અંદર પરીક્ષાના અંતે ઉમેદવારોએ મેળવેલ 40% લઘુત્તમ લાયકાતી ગુણના આધારે ટાઈપિંગ ટેસ્ટ માટે, એટલે કે હવે ટાઈપિંગ ટેસ્ટ છે એની માટે જે પણ ઉમેદવારો લાયક છે, જે ટાઈપિંગ પરીક્ષામાં ભાગ લઈ શકશે, એનું લિસ્ટ પણ સાથે સાથે આવી ગયું છે. એક લિસ્ટ તમે મેળવેલ ગુણ અને બીજું લિસ્ટ છે કે તમે હવે આગળ ટાઈપિંગ ટેસ્ટ કોણ જઈ શકશો. તેના માટે 4 પેજની આ PDF છે. તેમાં 55 ઉમેદવારોને આનો લાભ મળવાપાત્ર છે. તો દરેક ઉમેદવારોને કોંગ્રેચ્યુલેશન. ખૂબ જ સારી પરીક્ષા રહી હશે એવી આશા રાખું છું. આજની વિડીયોને અહીંયા ફિનિશ કરીએ છીએ. ગમ્યો હોય લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.